કે મારી જાન જોત જોતામાં આ દિવાળી પણ જતી રહી, પણ હવે ખબર નહીં તમે પાછા ક્યારે આવશો। યાદ રહેશે આ 2025 જિંદગીભર માટે કે હું એ વ્યક્તિ માટે બહુ જ તરસ્યો, છતાં એ વ્યક્તિને મારા પર જરા પણ દયા ના આવી। સાહેબ, એટલા માટે હું પાછળ છું કેમ કે મને હોશિયારી આવડતી નથી। લોકોને ભલે મારી વફાદારી ના સમજાય, પણ મને ગદ્દારી કોઈ દિવસ નહીં આવડે। કે હું ગરીબ ઘરનો હતો એટલે પ્રેમની ભીખ માગવી પડી મેડમ। પછી મને ખબર પડી કે તમને આ ગરીબ ઘર પસંદ જ નથી, એટલે જતું કર્યું બધું। આમ પણ ગરીબનો પ્રેમ ક્યાં કોઈના નસીબમાં હોય છે। દેખાવાનો સંબંધ ના રાખીશ મારાથી મારા જીવ। મન હોય ને તો પ્રેમ કર, બાકી મને ના કહી દે। ઉમ્મીદ તો ઘણી મોટી રાખી હતી મારા જીવ તારા પર, પણ તે તો મારો વિશ્વાસ તોડી બીજા સાથે ચાલી ગઈ। આ બેસતા વર્ષના દિવસે બધા લોકો એમના મનપસંદ વ્યક્તિ જોડે મળી ગયા મારી જાન, અને હું બસ તારી રાહ જોઈને બેઠો, કેમ કે મારું મનપસંદ વ્યક્તિ તું જ છે। તને કોઈ પારકાની સાથે જોઈને મને ખૂબ દુઃખ થયું, પણ પછી સમજાયું હું પણ ક્યાં તારો પોતાનો હતો। ખોટા સાબિત થઈ ગયા એનો અફસોસ નથી મને સાહેબ, પરંતુ જો હૃદયથી સાચા સંબંધો નિભાવે છે ને તેઓ ખોટા સાબિત થયા, અને આ વાતનો ખટકો મને આજીવન રહેશે। તું મને ના સમજી તો કંઈ વાંધો નહીં, પણ ક્યારેક એકલા બેસીને મારી લાગણી સમજજે, કેમ કે હવે મારી પાસે તને કહેવા માટે કોઈ પણ શબ્દો રહ્યા નથી। મારા જીવ, તને ભૂલી જઈશ, પણ તારી જેમ બીજાને નહીં શોધું હું। મને હતું કે તું મને સાથ આપીશ, પણ તું બીજા લોકો જેવી નીકળી। મારા જીવ, ખાલી એકવાર કહી દો કે મેં એવી રીતે શું ભૂલ કરી કે અચાનક તમે મારી સાથે વાત કરવાનું બંધ કરી દીધું। ખોટું લાગી જતું હતું ક્યારેક તને કોઈ બીજાની સાથે જોઈને। વાત શક કરવાની નહોતી, પણ વાત મારા હકની હતી, અને અફસોસ હવે તો ના એ તારા પરનો શક રહે છે કે ના તારા પરનો હક। છૂટી જશે એક દિવસ તને યાદ કરવાની ટેવ, જે દિવસ તને ખબર પડશે કે મને રોજ યાદ કરવાવાળું હવે એક સપનું બની ગયું। વાત કરવાનું છોડ્યું છે મારી જાન, સાથ દેવાનું નહીં। કોઈ દિવસ કામ પડે ને તો યાદ કરી લેજે, બોલ્યા તમે છો, અમે નહીં।